गुड मॉर्निंग स्टूडेंट्स, वी वेलकमिंग इन अवर ऑनलाइन सेशन MVM कॉलेज ऑफ कॉमर्स मैनेजमेंट एंड IT राजकोट। BCom सेम 3 स्टूडेंट्स, कॉरपोरेट अकाउंटिंग 1, लेक्चर नंबर 10, यूनिट नंबर 2, कैपिटल रिडक्शन। टुडे वी आर कंप्लीट दिस यूनिट कैपिटल रिडक्शन। इट इज़ अवर 10th लेक्चर ऑफ कैपिटल रिडक्शन एंड यू आर कैलकुलेट मोर देन 15 क्वेश्चन in total 10 lectures. I explain every lecture in one question and you are calculate same to same sometime one or sometime two question in your homework. I hope all of you are calculate as per the given my instructions as homework in your notebook. Today it is our last lecture, so we are taking 2 Saurashtra University questions paper, and just I only clear your working note, because in the journal entry and balance sheets are dependent on the working note, all of you know. So working note is clear, then you are easily write journal entry and prepare balance sheet. So today I am taking 2 question from Saurashtra University question paper, and working note I am giving to your answer, and then after you are prepare balance sheet and write journal entry from your notebook. Okay, so first taking question is Saurashtra University SY BCom April 2016 question. 2016, then the question is balance sheet of Dharmesh Company Limited is as under on 31st March 2015. There are the 2 side, liability and amount, assets and amount. In the liability side, equity shares of 10 rupees each fully paid up, 10 lakh rupees, 12% preference shares of 10 rupees each, 5 lakh, general reserve 50,000, creditors 1,50,000. So the total amount is 17 lakh. In the asset side, goodwill 1,50,000, patent and trademark 50,000, land and building 2,50,000, plant and machinery 3 lakh, vehicle 1,80,000, furniture 90,000, stock 70,000, debtors 80,000, bank balance 30,000, preliminary expenses 50,000, profit and loss account 4,50,000, total 17 lakh. As per the balance sheet, total will be same on both the side, asset side and liability side. Some adjustments are also given due to advanced financial position of the company. Court has approved from following scheme of capital deductions. All of you know, always permissions given by court, and court when approved scheme, then after you are applying capital deduction. Is it clear?
So here the four adjustments are given. Number one, equity shares are reduced by 8 rupees per share. Here the word used by 8 rupees. By 8 rupees means 8 rupees tamare deduct karvana thai. By shabd aipo hoy tyare apne etla rupees deduct kariye chhiye. By 8 rupees. Now the second word is preference shares are reduced by 5 rupees. By 5 એટલે કે 5 રૂપિયા તમારે ઘટાડવાના થશે. જો એમાં એમ લખેલું હોય કે રિડ્યુસ ટુ ફોર રૂપીઝ, તો તમારે એમ સમજવાનું કે 4 રૂપીઝ રાખવાના છે અને 6 રૂપીઝ ઘટાડવાના છે. પણ એમ લખેલું હોય કે બાય 6 રૂપીઝ, તો એનો મતલબ કે તમારે 6 રૂપીઝ છે એ ઘટાડવાના છે. તો આ હવે તમને બધાને પરફેક્ટ ક્લિયર થઈ જ ગયું છે. અને આ ચેપ્ટરનો મેઇન પોઈન્ટ આ જ છે જેમાં તમને કન્ફ્યુઝન થાય, અધરવાઇઝ તમે ક્યારેક મિસ્ટેક કરી જાઓ તો એમાં કેરફુલી ધ્યાન રાખજો. બાય 6 રૂપીઝ એટલે કે 6 ઘટાડવાના, 2-6 રૂપીઝ એટલે 4 રૂપીઝ ઘટાડવાના થાય. નેક્સ્ટ પોઈન્ટ, ઓલ ફિક્ટિશિયસ એસેટ્સ આર ટુ બી રિટર્ન ઓફ એન્ડ બેલેન્સ ઓફ જનરલ રિઝર્વ એકાઉન્ટ શુડ બી રિટર્ન ઓફ. ફિક્ટિશિયસ એસેટ્સ ઓલ ઓફ યુ નો, પ્રિલિમિનરી એક્સપેન્સીસ, પીએનએલ એકાઉન્ટ, ડિબેન્ચર ડિસ્કાઉન્ટ એક્સેટ્રા, આ બધી જે ઇન્ફોર્મેશન હશે એ ફિક્ટિશિયસ એસેટ્સ કહેવાય. એન્ડ ઇનટેન્જીબલ એસેટ્સ ન કીધી હોય તો પણ આપણે રાઇટ ઓફ કરીએ છીએ, લાઇક દેટ ગુડવિલ, પેટર્ન, કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્ક. ધીઝ ઓલ આર ઇનટેન્જીબલ એસેટ્સ. અહીંયા જનરલ રિઝર્વ શુડ બી રિટર્ન ઓફ એવું લખેલું છે, એટલે આપણે જનરલ રિઝર્વ પણ રાઇટ ઓફ કરશું. સો જનરલ રિઝર્વ લખશું આપણે વર્કિંગ નોટ 1માં. યાદ રાખજો, જનરલ રિઝર્વ ઓલવેઝ રાઇટ ઇન ધ વર્કિંગ નોટ 1. ધેન આફ્ટર રિડ્યુસ ધ કોસ્ટ ઓફ એસેટ્સ એઝ અંડર પ્લાન્ટ એન્ડ મશીનરી 180,000, આમાં કીધું છે એટલા રૂપીઝ ડાયરેક્ટ ડિડક્ટ કરવાના થશે. પ્લાન્ટ એન્ડ મશીનરીમાં 180,000, ડેટર્સ 30,000, સ્ટોક 20,000, ફર્નિચર 50,000, વ્હીકલ્સ 110,000. તો આ પ્રમાણે તમારે ડિડક્ટ કરવાના થશે. પાસ નેસેસરી જર્નલ એન્ટ્રી એન્ડ પ્રિપેર ન્યૂ બેલેન્સ શીટ ઓફ ધ કંપની. હિયર ધ ક્વેશ્ચન હેઝ વેઇટેજ 20 માર્ક્સ. તમારી એક્ઝામમાં તમને મે બી કદાચ 15 માર્ક્સમાં ક્વેશ્ચન પૂછાશે, કારણ કે તમારે આરપીએસ 20 માર્ક્સનું પૂછાય છે, ફાઇનલ અકાઉન્ટ 20 માર્ક્સનું પૂછાય છે. સો ધીસ ક્વેશ્ચન હેઝ 15 માર્ક ઇન અવર એક્ઝામિનેશન સેમ 3. હિયર ધ ક્વેશ્ચન ઇઝ જર્નલ એન્ટ્રી એન્ડ બેલેન્સ શીટ, પણ ફર્સ્ટ વી આર પ્રિપેર વર્કિંગ નોટ. વિધાઉટ વર્કિંગ નોટ યુ ડોન્ટ સ્ટાર્ટ જર્નલ એન્ટ્રી એન્ડ બેલેન્સ શીટ. અને થઈ પણ નહીં શકે તો આપણે પહેલાં હંમેશા વર્કિંગ નોટ કરશું. આન્સર, વર્કિંગ નોટ 1, કેપિટલ રિડક્શન. ઇન ધ વર્કિંગ નોટ 1 કેપિટલ રિડક્શન, ફર્સ્ટ પોઈન્ટ ઇઝ ઇક્વિટી શેર કેપિટલ 8 લાખ રૂપીઝ, બીકોઝ હિયર ધ નંબર ઓફ ઇક્વિટી શેર ઇઝ 1 લાખ. 10 લાખ ડિવાઈડ બાય 10, સો નંબર ઓફ ઇક્વિટી શેર્સ ઇઝ 1 લાખ. એન્ડ હિયર ઇક્વિટી શેર રિડ્યુસ બાય 8 રૂપીઝ. બાય 8 રૂપીઝ એટલે ઇન્ટુ 8 કરવાના, સો 1 લાખ ઇન્ટુ 8, યોર આન્સર ઇઝ 8 લાખ. ધેન પ્રેફરન્સ શેર કેપિટલ રિડ્યુસ ટુ 5 રૂપીઝ. ટુ 5K કે બાય 5K, બોથ આર સેમ, કારણ કે બેમાં આન્સર 5 જ આવશે. હિયર ધ નંબર ઓફ પ્રેફરન્સ શેર 50,000, સો 50,000 ઇન્ટુ 5, યોર આન્સર ઇઝ 2,50,000. ધેન જનરલ રિઝર્વ, જનરલ રિઝર્વ 50,000 જે આપણે રાઇટ ઓફ કરવાનું કીધું હતું, તો ડાયરેક્ટલી વી રાઇટ ઇન ધ વર્કિંગ નોટ 1 જનરલ રિઝર્વ 50,000. ટોટલ 11 લાખ. 8 લાખ પ્લસ 2 લાખ 10 લાખ, પ્લસ 50,000 11 લાખ. સો ઇટ ઇઝ યોર વર્કિંગ નોટ 1, 11 લાખ. હવે જર્નલ એન્ટ્રી પૂછી હોય તો આના ઉપરથી તમારે જર્નલ એન્ટ્રી થાય છે. હું ઓરલી ખાલી કહી દઉં છું, આ વખતે હું લખીને તમને એમાં એક્સપ્લેન નથી કરતો. તો તમારી ફર્સ્ટ જર્નલ એન્ટ્રી આ પ્રમાણે થાય. ઇક્વિટી શેર કેપિટલ અકાઉન્ટ ડેબિટ 8 લાખ, પ્રેફરન્સ શેર કેપિટલ અકાઉન્ટ ડેબિટ 2,50,000, જનરલ રિઝર્વ અકાઉન્ટ ડેબિટ 50,000, ટુ કેપિટલ રિડક્શન અકાઉન્ટ 11 લાખ. ક્લિયર? વર્કિંગ નોટ 1માં જે કાંઈ પણ લખ્યું હોય એ બધું તમારે ડેબિટ કરવાનું છે અને કેપિટલ રિડક્શન અકાઉન્ટ ક્રેડિટ કરવાનું થશે. કોઈ સ્ટુડન્ટ્સને કદાચ આમાંથી ટુ એન્ટ્રી કરવી હોય, ટુ જર્નલ એન્ટ્રી કરવી હોય તો પણ પોસિબલ છે. તો તમારે ફર્સ્ટ જર્નલ એન્ટ્રી આ મુજબ કરવાની,
equity share capital account debit 8 lakh, preference share capital account debit 2,50,000, 2 capital reduction account credit 10,50,000. ફર્સ્ટ એન્ટ્રીમાં આપણે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર ઓનલી લઈએ છીએ. સેકન્ડ એન્ટ્રી તમારે કરવાની જર્નલ રિઝર્વ અકાઉન્ટ ડેબિટ એ ટુ કેપિટલ રિડક્શન અકાઉન્ટ 50,000. તો આમાંથી વનના બદલે ટુ જર્નલ એન્ટ્રી થશે, નંબર ઓફ જર્નલ એન્ટ્રી તમારી વધી જશે, બટ આન્સર વિલ બી સેમ, આન્સરમાં બીજો કોઈ ફેર પડશે નહીં. ઇઝ ઇટ ક્લિયર? નેક્સ્ટ નેક્સ્ટ આવશે વર્કિંગ નોટ ટુ. ઇન ધ વર્કિંગ નોટ ટુ વી રાઇટ ધ ટાઇટલ કેપિટલ રિડક્શન યુટિલાઇઝડ. ફર્સ્ટ પોઈન્ટ ફિક્ટિશિયસ અસેટ્સ એન્ડ ઇનટેન્જીબલ અસેટ્સ રાઇટ ઓફ. સો હિયર ગુડવિલ 1,50,000, પેટન્ટ 50,000, એન્ડ ફિક્ટિશિયસ અસેટ્સ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ 4,50,000, એન્ડ પ્રિલિમિનરી એક્સપેન્સીસ ઓલ્સો ગિવન. ઇટ ઇઝ અ ફિક્ટિશિયસ અસેટ્સ 50,000. તો ટુ ઇન્ટેન્જીબલ એસેટ્સ એન્ડ ટુ ફિક્ટિશિયસ અસેટ્સ આર રાઇટ ઓફ. આફ્ટર ધેટ આપણને જે કીધું છે કે આટલી એસેટ્સમાં રિડ્યુસ કરો, એ આપણે વન બાય વન લખતા જશું. સો હિયર ધ પ્લાન્ટ એન્ડ મશીનરી 1,80,000, ડેટર્સ 30,000, સ્ટોક 20,000, ફર્નિચર 50,000, વ્હીકલ 1,10,000, એન્ડ ટોટલ 10,90,000. તો આ જે ફિગર આવ્યો એ તમારો ફિગર થશે વર્કિંગ નોટ ટુ કેપિટલ રિડક્શન યુટિલાઇઝનો. નાવ કમ્પેર કેપિટલ રિડક્શન એન્ડ કેપિટલ રિડક્શન યુટિલાઇઝ. સો ડિફરન્સ વિલ બી 10,000, બીકોઝ વર્કિંગ નોટ વનનો ટોટલ આવ્યો હતો 11 લેખ, અને આનો ટોટલ આવ્યો છે 10,90,000. સો ડિફરન્સ ટ્રાન્સફર ટુ કેપિટલ રિઝર્વ અકાઉન્ટ. હવે આના પરથી ધારો કે તમારે જર્નલ એન્ટ્રી લખવાની હોય, તો સેકન્ડ એન્ટ્રી તમારી એવી થાય કેપિટલ રિડક્શન અકાઉન્ટ ડેબિટ 10,90,000. કેપિટલ રિડક્શન અકાઉન્ટ ડેબિટ 10,90,000, ટુ કરીને તમારે લખવાનું. ટુ ગુડવિલ અકાઉન્ટ 1,50,000, ટુ પેટન્ટ અકાઉન્ટ 50,000, ટુ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ 4,50,000, ટુ પ્રિલિમિનરી એક્સપેન્સીસ 50,000, ટુ પ્લાન્ટ એન્ડ મશીનરી અકાઉન્ટ 1,80,000, ટુ ડેટર્સ અકાઉન્ટ 30,000, ટુ સ્ટોક અકાઉન્ટ 20,000, ટુ ફર્નિચર અકાઉન્ટ 50,000, એન્ડ ટુ વ્હીકલ્સ અકાઉન્ટ 1,10,000, એન્ડ ધ ટોટલ ઇઝ 10,90,000. ઓકે, સો કેપિટલ ડિડક્શન એકાઉન્ટ ડેબિટમાં ટોટલ લખી નાખવાનો પહેલાં 10,90,000, ધેન આફ્ટર આ બધું શું કરવાનું છે ક્રેડિટ યોર સેકન્ડ એન્ટ્રી. હવે થર્ડ આપણે જોઈએ તો વર્કિંગ નોટ 3 આવશે કેપિટલ રિઝર્વ, જેની ફોર્મ્યુલા છે કેપિટલ રિડક્શન માઇનસ કેપિટલ રિડક્શન યુટિલાઇઝડ. આ ક્યારે વર્કિંગ નોટ આવે? તો કે જ્યારે વર્કિંગ નોટ 1 અને 2 નો ટોટલ ડિફરન્ટ હોય. સમટાઈમ્સ બેયના ટોટલ ઇક્વલ આવી જાય તો તમારે આ વર્કિંગ નોટ બનાવવાની થશે નહીં, એટલે કે ટોટલ ઉપર ડિફરન્સ રહેશે કે વર્કિંગ નોટ બનાવવાની છે કે નથી બનાવવાની. ઇઝ ઇટ ક્લિયર? તો આ પ્રમાણે જોશું આપણે. નાવ ધ ફિગર એપ્લાય કરીએ તો કેપિટલ રિડક્શનનો ફિગર છે 11 લેખ, કેપિટલ રિડક્શન યુટિલાઇઝ છે 10,90,000. ડિફરન્સ આપણે જોશું તો આપણને મળશે 10,000. 10,000નો જે ડિફરન્સ આવ્યો ઇટ ઇઝ કોલ ફોર કેપિટલ રિઝર્વ. હવે તમારે યાદ રાખવાનું છે કે જ્યારે તમને કેપિટલ રિઝર્વ મળે ત્યારે તમારે એની જર્નલ એન્ટ્રી પાસ ઓન કરવી પડે. શું એન્ટ્રી પાસ ઓન કરશો કેપિટલ રિઝર્વ તમને ફાઇન્ડ આઉટ થાય તો? તો કે તમે એન્ટ્રી પાસ ઓન કરશો કેપિટલ રિડક્શન અકાઉન્ટ ડેબિટ 10,000, કેપિટલ રિડક્શન અકાઉન્ટ ડેબિટ 10,000, ટુ કેપિટલ રિઝર્વ અકાઉન્ટ 10,000. આ પ્રમાણે તમારે એન્ટ્રી પાસ ઓન કરવાની થશે. અગેન આઈ રિપીટ, કેપિટલ રિડક્શન અકાઉન્ટ ડેબિટ ટુ કેપિટલ રિઝર્વ અકાઉન્ટ. તો આ તમારી એન્ટ્રી થઈ ગઈ, અને આના આધારે તમે ઇઝીલી જર્નલ એન્ટ્રી પણ લખી શકો
અને બેલેન્સ શીટ પણ પ્રિપેર કરી શકશો. બેલેન્સ શીટ પ્રિપેર કરો ત્યારે જેટલી એસેટ્સ તમે રાઇટ ઓફ કરો છો એ બધી શું કરી નાખવાની છે, તમારે ડિડક્ટ કરીને લખવાની છે. ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરમાં પણ જેટલું પણ લખેલું છે એ માઇનસ કરીને તમારે લખવાનું છે, એટલે તમે ઇઝીલી લખી શકશો. ઇઝ ઇટ ક્લિયર? એક વખત આપણે જરાક તમને વર્કિંગ નોટ 1 દેખાડી દઉં. તમારા વર્કિંગ નોટ 1 આ પ્રમાણે આવશે, તમે લખી લ્યો નિરાતે. વર્કિંગ નોટ 1 આવશે કારણ કે તમે આના ઉપરથી જ સમનો આન્સર કેલ્ક્યુલેટ કરી શકશો. વર્કિંગ નોટ 1 કેપિટલ રિડક્શન લખી લ્યો પહેલાં. ઇઝ ઇટ ક્લિયર? હવે વર્કિંગ નોટ 2 રાખું છું, એ લખી લ્યો એક વખત. ધેન વર્કિંગ નોટ 3 આવશે અને આના ઉપરથી તમે ઇઝીલી જર્નલ એન્ટ્રી લો, વોઈલો જ ઓરલી તમે લખી શકશો અને બેલેન્સ શીટ ટ્રાય કરો. તમારે બેલેન્સ શીટનો આન્સર ટેલી થઈ જવો જોઈએ. ઓકે, હજી આપણે એક ક્વેશ્ચન લઈએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી જ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી SY BCOM એપ્રિલ 2012નો ક્વેશ્ચન છે, બરાબર? આ બંને ક્વેશ્ચન તમને બુકમાં આપેલા નથી એટલે હું તમને એક્સપ્લેન કરી આપું છું વર્કિંગ નોટ, અને તમે આજે જ એનું કેલ્ક્યુલેશન તમારી નોટબુકની અંદર કરી આપજો. વર્કિંગ નોટ કહી દા પછી જર્નલ એન્ટ્રી એન્ડ બેલેન્સ શીટ. ઓકે, 2012નો ક્વેશ્ચન આપણે જોઈએ તો 10 માર્કમાં પૂછાણો હતો, પણ તમને મેં કીધું એ મુજબ તમારે 15 માર્કનો જ ક્વેશ્ચન આવશે. ધ બેલેન્સ શીટ ઓફ આશા લિમિટેડ એઝ ઓન 31st March 2011 વોઝ એઝ અંડર ઇન ધ ટુ સાઇડ્સ એઝ પર ધ ગિવન લાયાબિલિટીઝ એન્ડ એસેટ સાઇડ એન્ડ ટોટલ ઓફ બોથ ધ સાઇડ વિલ બી ઇક્વલ. ફર્સ્ટ લાયાબિલિટી સાઇડ ચેક કરીએ, 10% પ્રેફરન્સ શેર ઓફ ₹100 ઇચ ફુલ્લી પેઇડ અપ 75,000. હિયર સ્ટુડન્ટ્સ ધ નંબર ઓફ પ્રેફરન્સ શેર્સ આર નોટ ગીવન. ધ્યાનથી જુઓ, પ્રેફરન્સ શેર્સના નંબર્સ નથી આપ્યા શેર્સના, તો આપણે આ રીતે ફાઇન કરી શકીએ 75,000 ધેન ડિવાઇડ બાય 100. સો 75,000 ડિવાઇડ બાય 100 કરશો તો તમને નંબર ઓફ પ્રેફરન્સ શેર્સ મળશે 750, તમને નંબર ઓફ પ્રેફરન્સ શેર્સ મળી જશે. ધેન ઇક્વિટી શેર્સ 10 રૂપીઝ ઇચ 3 લાખ. અહીંયા પણ નંબર ઓફ ઇક્વિટી શેર્સ નથી આપ્યા, તો નંબર ઓફ ઇક્વિટી શેર્સ તમે કઈ રીતે ફાઇન કરી શકશો? તો કે 3 લાખ ડિવાઇડ બાય 10. સો 3 લાખ ડિવાઇડ બાય 10 એટલે નંબર ઓફ પ્રેફરન્સ શેર્સ, સોરી ઇક્વિટી શેર્સ તમને મળશે 3 લાખ ડિવાઇડ બાય 10 30,000. ધેન 9% ડિબેન્ચર્સ 80,000. ધેન આઉટસ્ટેન્ડિંગ ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર 7,200. ક્રેડિટર્સ 1,07,800. ઇન ધ એસેટ સાઇડ ગુડવિલ 37,500. ફ્રીહોલ્ડ પ્રોપર્ટી 1,50,000. પ્લાન્ટ 50,000. પેટન્ટ 20,000. ઇન્વેસ્ટમેન્ટ્સ 30,000. સ્ટોક 75,000. ડેટર્સ 1,05,000. પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ 1,02,500. ટોટલ 5,70,000. નાવ એડજસ્ટમેન્ટ્સ, ફોલોઈંગ સ્કીમ ફોર કેપિટલ રિડક્શન ઇઝ અપ્રુવડ ફોર ઇમ્પ્લિમેશન્સ. પ્રેફરન્સ શેર્સ આર રિડ્યુસ ટુ 70 રૂપીઝ પર શેર. 270નો મતલબ થાય તમારે 30 રૂપીઝ ડિડક્ટ કરવાના થશે. યસ, ક્લિયર? ઇક્વિટી શેર્સ આર રિડ્યુસ બાય 5 રૂપીઝ. બાય 5 રૂપીઝનો મતલબ થશે 5 રૂપીઝ તમારે ડિડક્ટ કરવાના થશે.
debenture holders forgo their claims for outstanding interest. એટલે કે ડિબેન્ચર હોલ્ડર્સ પોતાનું ઇન્ટરેસ્ટ છે એ જતું કરશે. એઝ અ પાર્ટ ઓફ સેટલમેન્ટ ડિબેન્ચર હોલ્ડર્સ એગ્રી ટુ એક્સેપ્ટ ફ્રી હોલ્ડ પ્રોપર્ટી 50,000, બુક વેલ્યુ 40,000. તો અહીંયા ધ્યાન આપજો, આવો એક પોઈન્ટ મેં આની પહેલાં એક્સપ્લેન કરીને સમજાવેલો છે એક વખત, અગેઇન બીજી વખત આપણે પાછો લઈએ છીએ કે ડિબેન્ચરને બદલામાં તમે એને ફ્રી હોલ્ડ પ્રોપર્ટી આપો છો, પણ ડિબેન્ચર 40,000ના પ્રોપર્ટી તમે એને 50,000માં આપો છો. એટલે ધ્યાન રાખજો, બેલેન્સ શીટ બનાવો ત્યારે ડિબેન્ચર ડિડક્ટ થાય 50,000 અને પ્રોપર્ટી ડિડક્ટ થાય 40,000, કારણ કે 40,000ની પ્રોપર્ટી તમે 50,000માં આપો છો. બીજી વસ્તુ, જ્યારે પણ તમે વર્કિંગ નોટ બનાવો ત્યારે વર્કિંગ નોટ 1માં આવશે 10,000, કારણ કે પ્રોપર્ટી ઉપર આપણને 10,000નો પ્રોફિટ થાય છે. ક્લિયર? તો આમાંથી ત્રણ ઇફેક્ટ બની, ડિબેન્ચર બેલેન્સ શીટમાં ડિડક્ટ થશે 50,000 જ્યારે તમે બેલેન્સ શીટ બનાવો ત્યારે, બેલેન્સ શીટમાં પ્રોપર્ટીમાં ડિડક્ટ થશે 40,000 અને 10,000ની એન્ટ્રી જશે વર્કિંગ નોટ 1માં ફ્રી હોલ્ડ પ્રોપર્ટીમાં. બરાબર? તો ફ્રી હોલ્ડ પ્રોપર્ટીમાં તમારે 10,000 અહીંયા લખવાના થશે. પ્રોફિટ ઓન ફ્રી હોલ્ડ પ્રોપર્ટી. રિમેનિંગ ફ્રી હોલ્ડ પ્રોપર્ટી રિવેલ્યુડ એટ 1,37,500. તો રિમેનિંગ જે ફ્રી હોલ્ડ પ્રોપર્ટી છે એની આપણે વેલ્યુ ડિસાઇડ કરશું. અહીંયા ફ્રી હોલ્ડ પ્રોપર્ટી ક્વેશ્ચન ધ્યાનથી જુઓ તો 1,50,000 આપેલી છે, જેમાં તમે 40,000ની ફ્રી હોલ્ડ પ્રોપર્ટી ડિબેન્ચર હોલ્ડરને આપી 50,000માં, પણ આપણે અહીંથી 40 જ માઇનસ કરશું. એટલે ફ્રી હોલ્ડ પ્રોપર્ટી 150 માઇનસ 40 કરો તો 10,000 પ્રોફિટ છે, પણ 150 માઇનસ 40 કરશો તો 1,10,000 ફ્રી હોલ્ડ પ્રોપર્ટી વધશે. અને એ 1,10,000ની ફ્રી હોલ્ડ પ્રોપર્ટી ડિસાઇડ થઈ હવે 1,37,500. તો 1,10,000ના 1,37,500 ડિસાઇડ થાય તો એમાં આપણને પ્રોફિટ થશે 27,500. 27,500નો એમાં આપણને પ્રોફિટ થશે, જે આપણે લખશું વર્કિંગ નોટ 1માં. વર્કિંગ નોટ 1માં બે વખત ફ્રી હોલ્ડ પ્રોપર્ટીનો પ્રોફિટ આવશે, એકવાર 10,000 આવ્યો, એકવાર 27,500. ઇન્વેસ્ટમેન્ટ વેર સોલ્ડ ફોર 40,000. તો અહીંયા ક્વેશ્ચનમાં જુઓ, ઇન્વેસ્ટમેન્ટ છે એકચ્યુઅલમાં 30,000 એસેટ સાઇડ. ફિફ્થ પોઈન્ટ, ઇન્વેસ્ટમેન્ટ 30,000 જે તમે સેલ કરો છો 40,000માં, આનો મતલબ ઇન્વેસ્ટમેન્ટ સેલ કરવામાં પણ તમને 10,000નો પ્રોફિટ થયો. તો એ 10,000નો પ્રોફિટ છે એ તમારે ક્યાં લખવાનો થશે? વર્કિંગ નોટ 1માં. ધેન પોઈન્ટ નંબર 7, રાઇટ ઓફ ઇન્ટેન્જીબલ એન્ડ ફિક્ટિશિયસ એસેટ્સ. તો ઇન્ટેન્જીબલ અને ફિક્ટિશિયસ એસેટ્સ તમે રાઇટ ઓફ કરો છો તો એની એન્ટ્રી તમારે આવશે ઇન્ટેન્જીબલ અને ફિક્ટિશિયસ એસેટ્સમાં વર્કિંગ નોટ 2માં. એન્ડ એક્સપેન્સીસ ફોર રિકન્સ્ટ્રક્શન્સ ઇઝ 3,200. રિકન્સ્ટ્રક્શન એક્સપેન્સીસ આપણે 3,200 લખી નાખશું. સો હિયર ધ વર્કિંગ નોટ 1 કેપિટલ રિડક્શન. આ સમમાં પણ આપણે ખાલી વર્કિંગ નોટ જોશું અને પછી તમે આજેના જે બે ક્વેશ્ચન્સ તમને એક્સપ્લેન કરું છું એ બંને તમે બુકની અંદર જર્નલ એન્ટ્રી અને બેલેન્સ શીટ પ્રિપેર કરી લેજો. ઇન ધ ફર્સ્ટ પોઈન્ટ ઇઝ ઇક્વિટી શેર કેપિટલ, જેમાં કીધું હતું કે રિડ્યુસ 2,500 રૂપીઝ, એટલે ખરેખર ઘટાડવાના થાય. 2,500 કહેતો હોય 5 રૂપિયા અને બાય 5 કહેતો હોય 5 રૂપીઝ. અને નંબર ઓફ ઇક્વિટી શેર્સ 30,000 થશે. સો 30,000 ઇન્ટુ 5, 1,50,000. ધેન પ્રેફરન્સ શેર કેપિટલ, તો પ્રેફરન્સ શેર કેપિટલ આવશે 750. નંબર ઓફ પ્રેફરન્સીસ આપણે ફાઇન્ડ આઉટ કર્યા અને એને ઇન્ટુ 30 રૂપીઝ. તમારે 30 રૂપીઝ છે એ રિડ્યુસ કરવાના થશે, કારણ કે અહીં લખેલું છે પ્રેફરન્સ શેર રિડ્યુસ 270. 270નો મતલબ થાય 30 રૂપીઝ તમારે રિડ્યુસ કરવાના થાય.
देन आउटस्टैंडिंग डिबेंचर इंटरेस्ट, तो आउटस्टैंडिंग डिबेंचर इंटरेस्ट आउट से 7200। देन प्रॉफिट ऑन फ्री होल्ड प्रॉपर्टी, फर्स्ट टाइम तमने 10,000 था से, जे तमे डिबेंचर होल्डर ने 40,000 नी प्रॉपर्टी 50,000 में आपो छो, तो 40,000 नी प्रॉपर्टी 50,000 में आपता हो त्यारे तमारे प्रॉफिट था से तमने 10,000। देन प्रॉफिट ऑन फ्री होल्ड प्रॉपर्टी आवशे 27,500, प्रॉफिट ऑन फ्री होल्ड प्रॉपर्टी 27,500। एंड लास्ट प्रॉफिट ऑन इन्वेस्टमेंट था से 10,000, जे मैं तुमने एक्सप्लेन करूँ कि 30,000 ना इन्वेस्टमेंट तमें 40,000 में सेल आउट करो छो, सो 10,000 प्रॉफिट, टोटल 227,200। ध्यान थी वर्किंग नोट वन लखी लो एक वक्त, कारण के तेना उपरथी तमे जर्नल एंट्री इजीली पास ऑन करी सकसो। तमारी जर्नल एंट्री आ रीते आवशे, इक्विटी शेयर कैपिटल अकाउंट डेबिट 150,000, प्रेफरेंस शेयर कैपिटल अकाउंट डेबिट 22,500, आउटस्टैंडिंग इंटरेस्ट ऑन डिबेंचर 7,200, प्रॉफिट ऑन फ्री होल्ड प्रॉपर्टी 10,000, अगेन प्रॉफिट ऑन फ्री होल्ड प्रॉपर्टी 27,500, तमे आने कंबाइन पण करी सको 37,500, प्रॉफिट ऑन इन्वेस्टमेंट अकाउंट डेबिट 10,000, टू कैपिटल डिडक्शन अकाउंट 227,200। लखी लियो निराते, कारण के वर्किंग नोट पर तमे जर्नल एंट्री लखी सकसो, बैलेंस शीट बनावो त्यारे आटली वस्तु तमारे डिडक्ट करीने लखवानी थशे। आवो एक समानी पहला पण आपणे आखो करेलो छे। आफ्टर देट तमारा वर्किंग नोट टू आवशे, जेमां तमने कीधुं छे कि फिक्टिशियस असेट्स राइट ऑफ करो, तो जेमां पहेलो पॉइंट आवशे गुडविल तमे राइट ऑफ करशो 37,500। पेटर्न पण इंटेन्जिबल एसेट्स कहेवाय, राइट ऑफ करशो 20,000। प्रॉफिट एंड लॉस अकाउंट राइट ऑफ करशो 1,02,500। सो फिक्टिशियस असेट्स एंड इंटेन्जिबल असेट्स अपनी राइट ऑफ थे। एंड वन मोर पॉइंट, एक्सपेंसिज आपेला है 3,200, जे तमे बैलेंस शीट प्रिपेर करो त्यारे याद रखो केस में माइनस करवाना था से, भूलता नहीं, केस अकाउंट में तमारे शू करवाना डिडक्ट करवाना था से। सो द टोटल ऑफ वर्किंग नोट टू इज 1,63,200। आना उपरथी तमारे जर्नल एंट्री लखवानी थाय, तो जर्नल एंट्री आपणे आ मुजब लखशू, कैपिटल रिडक्शन अकाउंट डेबिट 1,63,200, कैपिटल रिडक्शन अकाउंट डेबिट 1,63,200, टू गुडविल अकाउंट 37,500, टू पेटेंट अकाउंट 20,000, टू प्रॉफिट एंड लॉस अकाउंट 1,02,500, टू एक्सपेंसिज अकाउंट 3,200, कैपिटल डिडक्शन डेबिट करवानू, अने आ बधुं शुं करवानू थशे क्रेडिट। तो ध्यानथी एक वक्त वर्किंग नोट वन लखी लियो, जर्नल एंट्री में वर्किंग नोट वन डेबिट थशे, कैपिटल डिडक्शन अकाउंट क्रेडिट। एंड कैपिटल रिडक्शन अकाउंट डेबिट थशे सेकेंड एंट्री में, और वर्किंग नोट टू जे छे ई क्रेडिट थशे। हियर द सम डिफरेंस इन वर्किंग नोट वन एंड वर्किंग नोट टू, सो वी आर प्रिपेरिंग वर्किंग नोट थ्री, कैपिटल रिजर्व। कैपिटल रिजर्व नी फॉर्म्यूला छे कैपिटल रिडक्शन माइनस कैपिटल रिडक्शन यूटिलाइज।
सो फिगर आप एप्लाय करिए तो आंसर आवशे 227,200 द टोटल ऑफ कैपिटल रिडक्शन एंड कैपिटल रिडक्शन यूटिलाइज इज 163,200 सो डिफरेंस इज 64,000 ट्रांसफर टू कैपिटल रिजर्व। तमने जर्नल एंट्री लखवानू के तो तमारी जर्नल एंट्री शू आवशे कैपिटल रिडक्शन अकाउंट डेबिटेड टू कैपिटल रिजर्व अकाउंट, कैपिटल रिडक्शन अकाउंट डेबिट टू कैपिटल रिजर्व अकाउंट 64,000 तो 64,000 तमारो कैपिटल रिजर्व नो फिगर आवी जासे। हवे अहीं आपणे चेप्टर कम्प्लीट करीए छीए, आनी पहेला जेटला पण सब मैं तमने होमवर्क में आप्या छे आई होप के तमे साथोसाथ करता गया हशो। मैं तमने एक पीडीएफ फाइल पण मोकलावेली छे एक्स्ट्रा सम माटे, कारण के त्यारे आपणी पासे बुक अवेलेबल नहोती, हवे मोस्ट ऑफ स्टूडेंट्स पासे बुक आवी गई छे। न आवी होय तो हजी पण कॉलेजेथी कलेक्ट करी लेजो बुक्स, बराबर, जेथी करीने तमे होमवर्कनी अंदर परफेक्ट प्रेक्टिस करी सको, कारण के विदाउट प्रेक्टिस तमे परफेक्ट नहीं थी सको, बराबर। तो होमवर्क जेटलू पण आप्युं तुं खास करी लेजो। आजे तमने चेप्टर कम्प्लीट करूँ छू एटले थोड़ाक सम हूँ टीक करावुं छू, तमे नोट डाउन करता जाओ कि तमारे कया सम कैलक्युलेट करवाना छे। चेप्टर आपणे अहीं कम्प्लीट करीए छीए तो तमारे एटला सम होमवर्क में खास करी लेवाना रहेशे बराबर। तो होमवर्क नी अंदर फर्स्ट ऑफ ऑल हूँ तमने जे सम टीक करावु छू बुक में थी ए तमे कैलक्युलेट करी लेजो, बराबर। फर्स्ट तमने इलस्ट्रेशन टीक करावु छू, इलस्ट्रेशन नंबर 3 जे तमारी बुक में अवेलेबल छे ए खास कैलक्युलेट करी लेजो। इलस्ट्रेशन नंबर 3 देन 4 देन 5 6 બુકની અંદર ક્વેશ્ચનના આન્સર પણ આપેલા છે, એટલે ફર્સ્ટ તમે લોકો ઇલ્યુસ્ટ્રેશન્સ ટ્રાય કરજો, પછી હું તમને જે એક્સરસાઇઝના સમ આપું છું એ તમે ટ્રાય કરવાના છે। દેન 7 ઇલ્યુસ્ટ્રેશન્સ 8 જે એપ્રિલ 2013માં પૂછાયેલો ક્વેશ્ચન છે યુનિવર્સિટી, એપ્રિલ 2013માં પૂછાયેલો ક્વેશ્ચન છે, એટલે યુનિવર્સિટીના આપણે ઓલમોસ્ટ સમ જો કેલ્ક્યુલેટ કરી લઈએ તો એક્ઝામમાં પછી આપણને પ્રોબ્લેમ થાય નહીં। देन इलस्ट्रेशन नंबर 10 सो आटला इलस्ट्रेशन्स फर्स्ट तमे कैलक्युलेट करी लेजो। इलस्ट्रेशन्स कैलक्युलेट थई जाय पछी एक्सरसाइज माथी पण थोड़ाक समनी प्रेक्टिस तमारे करवानी छे।
एक्सरसाइज माथी क्वेश्चन होमवर्क नी अंदर तमारे कैलक्युलेट करवाना थसे फर्स्ट तमारे क्वेश्चन कैलक्युलेट करवानो छे एक्सरसाइज माथी 14 क्वेश्चन नंबर नोट डाउन खास करी लेजो आटला सम जेटला तमने आपू छू ई प्रेक्टिस माटे करवाना छे क्वेश्चन 15 क्वेश्चन 15 मां एडजस्टमेंट नंबर 3 मां एक करेक्शन करवानू छे बुक तमारी पासे होय अवेलेबल तो थर्ड एडजस्टमेंट मां 31 March 2015 करवानू छे करेक्शन करशो तो ज आंसर मळशे अगेन आई रिपीट एक्सरसाइजना क्वेश्चन नंबर 15 में एडजस्टमेंट नंबर 3 में तमारे 31 March 2015 करवानू रहेशे देन क्वेश्चन नंबर 18 देन 19 नेक्स्ट क्वेश्चन इज 21 नेक्स्ट 23 नेक्स्ट 25 नेक्स्ट 26 आ सबनी प्रेक्टिस करवा माटे हूँ तमने वधारे क्वेश्चन आपू छू कारण के 15 मार्क ઇઝીલી તમે આમાં કવર કરી શકશો જો આટલા ક્વેશ્ચન આપું છું એ તમે પરફેક્ટ કરી લેશો તો 100% એક્ઝામમાં તમે માર્ક કવર કરી શકશો એમાં કોઈ શંકાને સ્થાન નથી કે તમને માર્ક ન મળે આની બહાર ક્વેશ્ચન જશે પણ નહીં લગભગ મે બી આમાંથી જ તમને ક્વેશ્ચન પૂછાઈ જાય એવા ચાન્સ છે ક્વેશ્ચન નંબર 36 બુકમાં તો ઘણા બધા ક્વેશ્ચન છે પણ હું બધા નથી આપતો સિલેક્ટેડ ક્વેશ્ચન આપું છું તો એટલા તો ખાસ કરી જ લેજો પછી એક્સ્ટ્રા તમારે વધારે કરવું હોય તો તમે તમારી રીતે કરી શકો છો પણ હું આપું છું એટલા તો ખાસ તમે એક વખત 100% કરી જ લ્યો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 40 नेक्स्ट 44 ओके तो आटला क्वेश्चन तमारे कैलक्युलेट करवाना रहेशे
બુકમાં આન્સર પણ આપેલા છે એટલે તમે આન્સર પણ ટેલી કરી શકશો, કંઈ ન સમજાય તો મને પૂછી શકો છો, કોલેજ ટાઈમ દરમિયાન તમે મને પૂછી શકો છો, બરાબર? તો પ્રેક્ટિસ કરી લેજો. ટુડે વી આર કમ્પ્લીટ યુનિટ નંબર 2. હવે આપણે 2 યુનિટ બાકી રહેશે જે આપણે નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરશું, બરાબર? જેમાં એક યુનિટ 20 માર્ક્સનું છે અને એક થિયરી ચેપ્ટર છે 15 માર્ક્સનું. ઓકે, થેન્ક યુ વેરી મચ.